મોરબીના ટંકારામાં જુગારધામ તોડકાંડમાં સંડોવાયેલા પીઆઈ વાયકે ગોહિલને કોર્ટે 3 દિવસના રિમાન્ડની મંજૂરી આપી છે। આ ઘટના ટંકારા નજીક આવેલી કમ્ફર્ટ હોટલમાં બની, જ્યાં 51 લાખ રૂપિયાનો જુગારધામ તોડ ઝડપાયો હતો। આ મામલાની તપાસની જવાબદારી લીંબડીના ડીવાયએસપી વિશાલ રબારીને સોંપવામાં આવી છે। તોડકાંડના સંબંધમાં પીઆઈ વાયકે ગોહિલ અને કોન્સ્ટેબલ મહિપતસિંહ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી। પોલીસે આરોપીઓના 10 દિવસના રિમાન્ડની માંગ કરી, પરંતુ કોર્ટે 3 દિવસના રિમાન્ડને મંજૂરી આપી છે। જે પરિસ્થિતિ છે એ મુજબ 2 દિવસ પહેલા એસએમસીની ટીમ દ્વારા પીઆઈ વાયકે ગોહિલ જે છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને ગઈકાલ નામદાર મોરબી સેશન્સ કોર્ટ દ્વારા જે પીઆઈ છે અમને ત્યાં રજૂ કરતા એમના સોમવાર સુધીના જે છે રિમાન્ડ અમને આપવામાં આવેલા છે અને એમની આગળની પૂછપરછ અને તપાસ જે છે એ આ તબક્કે